Welcome back. In our previous session, we had completed our chapter number 2. It was case budget. In our today's session, we are going to start a new chapter which is flexible budget. First of all, flexible budget એટલે શું? જેમ આપણે કેશ બજેટ પ્રિપેર કરતા હતા એની અંદર કેશને રિલેટેડ જે રિસિપ્ટ્સ અને પેમેન્ટનું એક આપણે એસ્ટિમેટ બનાવતા હતા અને કેટલી ટોટલ કેશ રિસિપ્ટ થશે અને કેટલું ટોટલ કેશ પેમેન્ટ કરવાનું થશે મંથ વાઇઝ એ આપણે મંથ વાઇઝ જે બજેટ પ્રિપેર કરતા હતા એની જેમ જ ફ્લેક્સિબલ બજેટ આપણે પ્રિપેર કરવાનું હોય જેમાં પણ આપણે એસ્ટિમેટ જ કરીએ છીએ. પણ જ્યારે તમને એક પર્ટિક્યુલર પ્રોડક્શન જે છે એ તમારું ફિક્સ ના હોય કે તમે કેટલા પર્સન્ટેજ તમારી કેપેસિટી જે છે પ્રોડક્શન કેપેસિટી એ યુઝ કરશો, યુટિલાઇઝ કરશો, ત્યારે તમે કોઈ એક ફિક્સ બજેટ બનાવી ના શકો. બિકોઝ જ્યારે તમે પ્રોડક્શન ચેન્જ કરશો તો એની સાથે ઘણી બધી વસ્તુ બધા તમારા એક્સપેન્સીસ અને ઇન્કમ જે છે એ ચેન્જ થઈ જશે. તો એ ડિફરન્ટ લેવલના એસ્ટિમેટ બનાવવાના જ્યારે હોય એ ટાઈપનું જે બજેટ બનાવીએ એને આપણે ફ્લેક્સિબલ બજેટ કહેશું, કે જેની અંદર તમારું જે સેલ્સ છે અથવા જે પ્રોડક્શન કેપેસિટી છે એ તમે ફિક્સ નથી કરી શકતા કે કેટલું પ્રોડક્શન કરશો અથવા કેટલું તમારું સેલ્સ થશે, રાઈટ? તો એ સિચ્યુએશનની અંદર આપણે ફ્લેક્સિબલ બજેટ પ્રિપેર કરવું પડે કે જે 0%થી લઈ અને 100% અને અમુક સિચ્યુએશનમાં 100% કરતાં વધારે કેપેસિટીથી પણ તમે જો પ્રિપેર કરતા હોય તો એ પર્સન્ટેજ વાઇઝ તમારું કેટલું સેલ્સ થશે, કેટલા એક્સપેન્સીસ થશે અને લાસ્ટમાં શું તમારો પ્રોફિટ કે લોસ આવશે, એ ટાઈપનું જે બજેટ આપણે પ્રિપેર કરીએ એ ફ્લેક્સિબલ બજેટ કહેવાય. તો મિનિંગ જોઈએ શું કહે છે? મિનિંગ ઓફ ફ્લેક્સિબલ બજેટ: where the sales, production and costs are not forecast accurately, flexible budgets are preferred. These budgets are resorted to by all business concerned. Flexible budget is one in which revenues and cost targets are set in respect of different levels of activity, even from 0 to 100% of volume of production. In these budgets, any change in revenues and costs are possible due to change in the level of activities. એટલે જેમ મેં તમને કીધું એમ કે જ્યારે તમારું સેલ્સ અથવા પ્રોડક્શન છે એ એક્યુરેટલી તમે ડિફાઇન ના કરી શકતા હોય, મેઝર ના કરી શકતા હોય કેટલું પ્રોડક્શન થશે અથવા કેટલું સેલ્સ થશે, એ ટાઈમે આપણે ફ્લેક્સિબલ બજેટ પ્રિપેર કરતા હોય રાધર દેન ફિક્સ બજેટ, બરાબર? અને એની અંદર ડિફરન્ટ લેવલના જે તમારા આઉટપુટ છે એટલે કે પ્રોડક્શન છે અથવા સેલ્સ છે એને ધ્યાનમાં રાખી ઇવન ફ્રોમ 0 to 100 કોઈ પણ પર્સન્ટેજ તમે એવું ડિફાઇન કરો કે સપોઝ કરંટ યરમાં આપણે 75% પ્રોડક્શન થશે તો 75%નું તમે ફ્લેક્સિબલ બજેટ બનાવી શકો. તમને એવું થાય કે 50% કેપેસિટી યુટિલાઇઝ થશે તો 50%નું બજેટ બનાવી શકો. એ રીતે તમને જે એસ્ટિમેશન હોય એ પ્રમાણે આપણે ડિફરન્ટ લેવલના બજેટ્સ પ્રિપેર કરી શકીએ. હવે આ બજેટની અંદર 3 મેઇન પોઈન્ટ છે ફ્લેક્સિબલ બજેટની અંદર: એક વેરિયેબલ કોસ્ટ, એક સેમી વેરિયેબલ કોસ્ટ અને એક ફિક્સ કોસ્ટ. હવે વેરિયેબલ કોસ્ટ એટલે શું? તો વન બાય વન આપણે ડિફાઇન કરીએ. વેરિયેબલ એક્સપેન્સ. વેરિયેબલ એક્સપેન્સ એટલે એવા એક્સપેન્સ કે જે તમારી પ્રોડક્શન જેમ ચેન્જ થશે એની સાથે એ એક્સપેન્સ પણ ચેન્જ થશે. લાઈક કોઈ પણ મટીરિયલ હોય તો મટીરિયલ છે એ વેરિયેબલ એક્સપેન્સ હોય. તમે સપોઝ એક યુનિટ બનાવવા માટે તમારે 100 રૂપીસના મટીરિયલની રિક્વાયરમેન્ટ હોય તો તમે એક યુનિટ પ્રોડક્શન કરશો તો 100 રૂપીસનો એક્સપેન્સ થશે. 5 યુનિટ પ્રોડ્યુસ કરશો તો 500 રૂપીસનો એક્સપેન્સ થશે. એટલે વેરિયેબલ એક્સપેન્સ જે છે એ પર યુનિટ સેમ રહે અને જેમ તમારું પ્રોડક્શન ચેન્જ થાય એમ ટોટલ એક્સપેન્સ ચેન્જ થતો જાય, બરાબર? એટલે તમે જેટલું વધારે પ્રોડક્શન કરશો એટલો વધારે એક્સપેન્સ આવશે, ઓછું પ્રોડક્શન કરશો તો ઓછો એક્સપેન્સ આવશે. એ ડાયરેક્ટલી તમારા પ્રોડક્શનની સાથે લિંકઅપ હોય, બરાબર? જેટલું પ્રોડક્શન થશે એટલું એક્સપેન્સ થશે. તો વેરિયેબલ એક્સપેન્સ રિમેન્સ સેમ પર યુનિટ એ સેમ રહેશે એન્ડ ચેન્જીસ વિથ લેવલ ઓફ પ્રોડક્શન. જેમ તમારું પ્રોડક્શન ચેન્જ થશે એમ વેરિયેબલ એક્સપેન્સ પણ ચેન્જ થશે. નેક્સ્ટ, સેમી વેરિયેબલ એક્સપેન્સ, ફિક્સ્ડ એક્સપેન્સ. ફિક્સ્ડ એક્સપેન્સ મીન્સ એવા એક્સપેન્સ કે જે તમારા કોન્સ્ટન્ટ રહેશે, સેમ રહેશે, ઇરરિસ્પેક્ટિવ ઓફ લેવલ ઓફ પ્રોડક્શન. તમે પ્રોડક્શન કેટલું કરો છો એની સાથે કોઈ ડાયરેક્ટલી કનેક્શન નથી. તમારું જે એક્સપેન્સ છે એ સેમ રહેશે થ્રુ આઉટ ધ પ્રોડક્શન કેપેસિટી. 100% તમારી કેપેસિટી હોય તો તમે 10% યુટિલાઇઝ કરો કે 100% યુટિલાઇઝ કરો,
તમારા ફિક્સ્ડ એક્સપેન્સ છે એ હંમેશા સેમ રહેશે. ફોર એક્ઝામ્પલ, આપણું ફેક્ટરી જે છે એ સપોઝ રેન્ટ ઉપર હોય, તો એ પ્રીમાઇસીસનું રેન્ટ છે એ તમારે 100% પે કરવું જ પડશે. તમારી કેપેસિટી તમે યુટિલાઇઝ કરો 10%, 50% ઓર 100%. તમે 5000 યુનિટ્સ પ્રોડ્યુસ કરો તો પણ તમારું ટોટલ એક મહિનાનું જે રેન્ટ હશે એ તમારે પે કરવું પડશે, અને 50,000 યુનિટ્સ પ્રોડ્યુસ કરો તો પણ એટલું જ રેન્ટ આપવું પડશે. તો ફિક્સ્ડ એક્સપેન્સ જે છે એ ટોટલ સેમ રહેશે, બરાબર. અને પર યુનિટ જો તમે કેલ્ક્યુલેટ કરો તો એ ચેન્જ થઈ જશે, પર યુનિટ ચેન્જ થઈ જશે, રાઈટ. ફિક્સ્ડ એક્સપેન્સ રિમેન્સ સેમ ઇન ટોટલ એન્ડ ચેન્જીસ પર યુનિટ વિથ લેવલ ઓફ પ્રોડક્શન. જેમ તમે પ્રોડક્શન કરશો, પ્રોડક્શનમાં ચેન્જ થશે, એમ પર યુનિટ ફિક્સ એક્સપેન્સ જો તમે ફાઇન્ડ કરો તો એ ડિફરન્ટ આવશે, પણ ટોટલ અમાઉન્ટ જે છે એ હંમેશા સેમ રહેશે. અને એના પછી છે સેમી વેરિયેબલ એક્સપેન્સ. તો સેમી વેરિયેબલ એક્સપેન્સ એટલે વેરિયેબલ એક્સપેન્સ અને ફિક્સ્ડ એક્સપેન્સ એ બેનું કોમ્બિનેશન છે, કે જેની અંદર અપ ટુ સર્ટેન લેવલ જે એક્સપેન્સ છે એ ફિક્સ રહેશે, અને એના પછી જેમ તમારું પ્રોડક્શન ઇન્ક્રીઝ થશે એ પ્રમાણે તમારું એક્સપેન્સ પણ ઇન્ક્રીઝ થશે. એટલે એની અંદર અમુક પોર્શન છે ફિક્સ રહેશે અને અમુક પોર્શન છે વેરિયેબલ રહેશે. આવા જે એક્સપેન્સ હોય એ સેમી વેરિયેબલ એક્સપેન્સ કહેવાય, કે જેની અંદર અમુક લેવલ સુધી તમારો એક્સપેન્સ ફિક્સ હોય, કે તમે પ્રોડક્શન એનાથી વધારે ઓછું કરશો તો પણ એક્સપેન્સ એટલો જ રહેશે. સપોઝ 50% સુધી આપણો એક્સપેન્સ સેમ રહેવાના હોય, તો તમે 0% પ્રોડક્શન કરો, 20% કરો કે 50% કરો, એટલો એક્સપેન્સ તો પે કરવાનો જ છે. પ્લસ 50%થી વધારે જો તમે પ્રોડક્શન કરશો તો એના માટે પર યુનિટ એટલા એક્સપેન્સ થશે. એ ટાઈપના તમારા જો એક્સપેન્સ હોય તો એને સેમી વેરિયેબલ એક્સપેન્સ કહેવાય. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું, તમારા પોસ્ટપેડ જે મોબાઈલ ફોન હોય, બરાબર, એનું બિલ જે આવે એ અત્યારે તો એવું થઈ ગયું છે કે ફિક્સ એક્સપેન્સ છે બધા, કે તમારું બિલ છે એ મંથલી આટલા રૂપીસ ફિક્સ આવશે. પણ ડેટા તમે જે ઇન્ટરનેટ યુઝ કરો છો એ તમને ડેઇલી 1.5 GB અથવા 2 GB પર ડે મળતું હોય છે, બરાબર. હવે એ તમારી લિમિટ સપોઝ પૂરી થઈ ગઈ અને એના પછી તમારે જો એક્સ્ટ્રા ડેટા જોઈતો હોય તો તમારે એક્સ્ટ્રા રૂપીસ પે કરવા પડે છે. તો આ સેમી વેરિયેબલ એક્સપેન્સ કહી શકો, કે તમે 2 GB ડેટા યુઝ કરશો ત્યાં સુધી તમારો એક ફિક્સ એક્સપેન્સ છે એટલો જ રહેશે, એમાં કોઈ તમારે એક્સ્ટ્રા ચાર્જ નથી દેવાનો. પણ જો એનાથી વધારે તમારે ડેટા યુઝ કરવો હોય તો તમારે એક્સ્ટ્રા પેમેન્ટ કરવું પડશે, એ પર જીબી તમને એક્સ્ટ્રા ચાર્જીસ લાગશે, બરાબર. પણ એનાથી સપોઝ એ જ કેસમાં તમે એવું જુઓ કે પર ડે 2 GBની લિમિટ છે અને તમે 1 GB ખાલી યુઝ કરો છો, તો તમને 1 GBનો ચાર્જ લાગશે કે 2 GBનો? ઓબ્વિયસલી તમે પેમેન્ટ તો 2 GBનું કરેલું છે, તો પર ડે 2 GB એટલે કે જે તમને એક્સપેન્સ થવાનો છે એ જ એક્સપેન્સ થશે. તો એ 2 GB ડેટા યુઝ કરો ત્યાં સુધી તમારો એક્સપેન્સ ફિક્સ છે, એમાં કોઈ ઇન્ક્રીઝ નહીં થાય અથવા ડિક્રીઝ પણ નહીં થાય, એ ફિક્સ રહેશે. પણ જો એનાથી વધારે તમે યુઝ કરશો તો તમારે એક્સ્ટ્રા પેમેન્ટ કરવું પડશે. અને કેવી રીતે થશે? પર જીબી તમે એક્સ્ટ્રા 1 GB જોઈએ છે તો 1 GBના પેમેન્ટ કરો, 2 GB એક્સ્ટ્રા જોઈએ છે તો 2 GB માટે પેમેન્ટ કરો. તો એ પછી તમે જેટલું પ્રોડક્શન કરશો એ પ્રમાણે તમારો એક્સપેન્સ ચેન્જ થતો રહેશે. તો સેમી વેરિયેબલ એક્સપેન્સ એટલે કોમ્બિનેશન ઓફ વેરિયેબલ એક્સપેન્સ એન્ડ ફિક્સ એક્સપેન્સ ઇન વિચ અપ ટુ સર્ટેન લેવલ expenses are remain fixed and then after changes with production. Semi-variable expense is a mixture of fixed and variable expense. It remains same up to certain level and then after increases with level of production. તો આ થિયરી પોર્શનની અંદર આપણે ખાલી એટલું જ કરવાનું હતું. ડાયરેક્ટલી હવે આપણે પ્રેક્ટિકલ ક્વેશ્ચન જોઈએ, કેમ કે આ ચેપ્ટરમાંથી તમારે પ્રેક્ટિકલ ક્વેશ્ચન વધારે પૂછાઈ જાય. તો પ્રેક્ટિકલ ક્વેશ્ચન નંબર 1 સ્ટાર્ટ કરીએ. Question 1. Radha Limited provides you the following information at 60% capacity level of production and sales. એટલે કંપનીનો ડેટા છે કે જેમાં 60% કેપેસિટીથી જો પ્રોડક્શન થતું હોય અને સેલ્સ થતું હોય તો શું ઇન્ફોર્મેશન છે એ આપણને આપેલી છે. વેરિયેબલ એક્સપેન્સીસ, આ બધા એક્સપેન્સીસ એટ 60% કેપેસિટી છે. વેરિયેબલ એક્સપેન્સીસ ફેક્ટરી 1,50,000, એડમિનિસ્ટ્રેશન 1,50,000 and selling 1,20,000. Semi-variable expense factory 50,000, administration 60,000 and selling 70,000. And fixed cost factory 3,40,000, administration 3,20,000 and selling 3 lakh. Total sales 15 lakh at 60% capacity. આ બધા ફિગર્સ જે છે એ 60% કેપેસિટીથી પ્રોડક્શન અને સેલ્સ થતું હોય એને રિલેટેડ છે.
Semi-variable expenses are constant between 55% to 75% of capacity. એટલે 55% થી 75% ની કેપેસિટી સુધી જો આપણે પ્રોડક્શન કરીએ તો આ જે સેમી વેરિયેબલ એક્સપેન્સ છે એ સેમ રહેશે. કોન્સ્ટન્ટ મીન્સ સેમ. ઇન્ક્રીઝિંગ બાય 10% બિટવીન 75% ટુ 90%. એટલે જો તમે 75% થી વધારે પ્રોડક્શન કરશો તો એ 10% ઇન્ક્રીઝ થઈ જશે. પણ એવું ક્યાં સુધી થશે? તો 90% સુધી. એટલે તમે 75% પ્રોડક્શન કરો, 80 કરો, 85 કરો કે 90 કરો, તમારો જે સેમી વેરિયેબલ એક્સપેન્સ છે એ 10% જ ઇન્ક્રીઝ થશે. ઇવન તમે 75 ની બદલે ડાયરેક્ટ 76% ખાલી 1% ઇન્ક્રીઝ કરશો તો પણ તમારો એક્સપેન્સ છે એ 10% ઇન્ક્રીઝ થઈ જશે. એન્ડ બાય 20% બિટવીન 90% ટુ 100% કેપેસિટી. એટલે 90% થી વધારે જો તમે પ્રોડક્શન કરતા હોય તો સેમી વેરિયેબલ એક્સપેન્સ છે એ 20% ઇન્ક્રીઝ થઈ જશે. યુ આર રિક્વાયર્ડ ટુ પ્રિપેર અ બજેટ એટ 70%, 80% એન્ડ 100% કેપેસિટી. એટલે આપણે 3 લેવલમાં ફ્લેક્સિબલ બજેટ પ્રિપેર કરવાનું છે અને ઇન ઈચ કેપેસિટી આપણો પ્રોફિટ કેટલો થશે અથવા લોસ કેટલો થશે એ આપણે કેલ્ક્યુલેટ કરીને આપવાનું હોય. હવે આ ટાઈપના સમની અંદર તમારે જે ડેટા આપ્યો છે એ પ્રેઝન્ટ કેપેસિટી પ્રમાણે આપ્યો હશે. સપોઝ કરંટ ક્વેશ્ચનની અંદર 60% કેપેસિટી છે, તો એ 60% કેપેસિટીમાંથી આપણે જે રિક્વાયર્ડ બજેટ છે 70%, 80% અને 100%, એમાં આ બધા ફિગર્સને આપણે કન્વર્ટ કરવાના થશે. તો એ કેવી રીતે થશે એ આપણે ચેક કરીએ. આન્સર જોઈએ. ફોર્મેટ છે ફ્લેક્સિબલ બજેટનું. આપણું કેશ બજેટ જે રીતે હતું એ જ રીતે છે. પર્ટિક્યુલર્સ અને ડિફરન્ટ મંથ્સ હતા આમાં પર્ટિક્યુલર્સ અને ડિફરન્ટ લેવલ્સ આવશે. 70%, 80% એન્ડ 100%. સૌથી પહેલાં આપણી જે ઇન્કમ છે એટલે કે સેલ્સ, ટોટલ સેલ્સ આપણું જે 15 lakhs છે એ 60% કેપેસિટી છે. તો 70% કેપેસિટી એ કેટલું થશે એ આપણે ચેક કરવાનું છે. કેવી રીતે મળશે? સૌથી પહેલાં સેલ્સ, એના માટે વર્કિંગ નોટ કરવી પડશે. સેલ્સ 15 લાખ રૂપીસ છે, 60% કેપેસિટી. તો 70% કેપેસિટી એ ક્વેશ્ચન માર્ક. ક્રોસ મલ્ટિપ્લિકેશનથી સોલ્વ થશે. 15 lakhs ઇન્ટુ 70 ડિવાઈડ બાય 60. તો આનો આન્સર આવશે 17,50,000. એટલે આ કેવી રીતે આપણે કેલ્ક્યુલેટ કર્યું? 60% પ્રોડક્શન કેપેસિટી છે ત્યારે આપણું સેલ્સ 15 lakhs છે. તો 70% કેપેસિટી હોય તો સેલ્સ ક્વેશ્ચન માર્ક. 15 lakh ઇન્ટુ 70 ડિવાઈડ બાય 60 ક્રોસ મલ્ટિપ્લિકેશન. સેલ્સ બધા આ જ રીતે કેલ્ક્યુલેટ થશે. વેરિયેબલ એક્સપેન્સ પણ આ જ રીતે કેલ્ક્યુલેટ થશે. સેમી વેરિયેબલ એક્સપેન્સમાં જે રીતે આપણને ઇન્ફોર્મેશન આપી છે એ રીતે કેલ્ક્યુલેટ થશે. તો 70% કેપેસિટી એ આપણું સેલ્સ છે 17,50,000. રાઈટ. નેક્સ્ટ 80%. 80% માટે કેવી રીતે આવશે? તો સેમ કે 15 લાખ સેલ્સ છે એ 60% કેપેસિટી છે. તો 80% કેપેસિટી એ ક્વેશ્ચન માર્ક. 15 lakhs into 80 divided by 60. Answer will be 20 lakhs. So 80% capacity sales is 20 lakhs. And for 100%, 15 lakhs into 100 divided by 60. તો આપણો આન્સર આવશે 25 lakhs. 100% કેપેસિટીમાં સેલ્સ આવશે 25 lakhs. હવે જે એક્સપેન્સીસ છે એની અંદર સૌથી પહેલાં વેરિયેબલ એક્સપેન્સ. વેરિયેબલ એક્સપેન્સ 3 છે. ફેક્ટરી 1,50,000, એડમિનિસ્ટ્રેશન સેમ 1,50,000 એન્ડ સેલિંગ એક્સપેન્સીસ 1,20,000. તો એના માટે આપણે વર્કિંગ કરશું ફેક્ટરી એક્સપેન્સ માટે. ફેક્ટરી એક્સપેન્સ 60% કેપેસિટી છે 1,50,000. ફોર 60% કેપેસિટી variable factory expenses are 1,50,000. Then what will be the expense at 70% capacity? 70% હોય તો એક્સપેન્સ કેટલો થશે? સેમ જેમ આપણે સેલ્સ કેલ્ક્યુલેટ કર્યું એ જ રીતે વેરિયેબલ એક્સપેન્સીસ કેલ્ક્યુલેટ કરવાના થશે. એમાં આપણે ફેક્ટરી એક્સપેન્સ ચેક કરીએ તો આવશે 1,50,000 ઇન્ટુ 70 ડિવાઈડ બાય 60. આન્સર વિલ બી 1,75,000. તો આ આપણા માટે ફેક્ટરી એક્સપેન્સ થશે. વેરિયેબલ ફેક્ટરી એક્સપેન્સ 1,75,000. 80% કેપેસિટી હોય તો 1,50,000 ઇન્ટુ 80 ડિવાઈડ બાય 60. આન્સર વિલ બી 2 lakh. 2 lakh રૂપીસ આવશે.
and for 100% capacity 1,50,000 into 100 divided by 60 તો આન્સર આવશે 2,50,000 રાઈટ. હવે આ જ રીતે બાકીના જે એક્સપેન્સ છે એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સ એન્ડ સેલિંગ એક્સપેન્સ એ પણ આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ. એના માટે મેં અલગથી કેલ્ક્યુલેશન નથી રાખ્યું અહીંયા. વર્કિંગ નોટની અંદર કેલ્ક્યુલેશન નથી રાખ્યું, એક નોટ લખી નાખી છે એડમિનિસ્ટ્રેટિવ એન્ડ સેલિંગ એક્સપેન્સીસ કેન બી કેલ્ક્યુલેટેડ વિથ ધ સેમ મેથડ. આ જ રીતે તમે વર્કિંગ કરી અને એડમિનિસ્ટ્રેટિવ એન્ડ સેલિંગ એક્સપેન્સનું કેલ્ક્યુલેશન કરી શકો. મેં ડાયરેક્ટલી કેલ્ક્યુલેટ કરી અને આન્સર રાખેલા છે. ફેક્ટરી એક્સપેન્સ અને એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સ બે સેમ જ છે 1,50,000. તો એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સ તો સેમ જ આવશે 1,75,000, 2 લાખ એન્ડ 2,50,000. સેલિંગ એક્સપેન્સ માટે આપણને આપેલા છે 1,20,000. તો 70% માટે આપણે કેલ્ક્યુલેટ કરવું હોય તો 1,20,000 મલ્ટીપ્લાય બાય 70 ડિવાઈડ બાય 60 આન્સર આવશે 1,40,000. તમે કેલ્ક્યુલેટ કરીને ચેક કરી શકો છો. 1,20,000 ઇન્ટુ 70 ડિવાઈડ બાય 60 તો 1,40,000 આન્સર આવશે. સેમ વે 1,20,000 ઇન્ટુ 80 ડિવાઈડ બાય 60 તો 80%નો આન્સર આવશે 1,60,000 અને 1,20,000 ઇન્ટુ 100 ડિવાઈડ બાય 60 તો આન્સર આવશે 2 લાખ. આ આપણા ટોટલ વેરિયેબલ એક્સપેન્સ જે ત્રણ હતા એ ત્રણેય એક્સપેન્સને આપણે ડિફરન્ટ લેવલ ઓફ પ્રોડક્શનમાં કન્વર્ટ કરી દીધા છે. કે 60% આપણને જે અમાઉન્ટ આપેલી હતી એ જો 70% કેપેસિટી થાય તો કેટલી અમાઉન્ટ આવશે, 80% થાય તો કેટલી અમાઉન્ટ આવશે અને 100% થાય તો કેટલી અમાઉન્ટ આવશે. સેમ વે સેમી વેરિયેબલ એક્સપેન્સ જે છે એને પણ આપણે કન્વર્ટ કરવા પડશે. તો સેમી વેરિયેબલ એક્સપેન્સ માટે આપણી પાસે છે ત્રણ એક્સપેન્સ: ફેક્ટરી, એડમિનિસ્ટ્રેટિવ એન્ડ સેલિંગ એક્સપેન્સ. હવે સેમી વેરિયેબલ એક્સપેન્સ માટે આપણને એક એડિશનલ ઇન્ફોર્મેશન આપેલી છે. સેમી વેરિયેબલ એક્સપેન્સીસ આર કોન્સ્ટન્ટ બિટવીન 55% ટુ 75% ઓફ કેપેસિટી. એટલે 55% થી 75%ની વચ્ચે સેમ રહેશે. અને આ જે આપણને એક્સપેન્સ આપેલા છે કેટલા લેવલે છે? 60%. એન્ડ ફર્સ્ટ જે આપણે ફ્લેક્સિબલ બજેટ બનાવવાનું છે એ છે 70% લેવલનું. તો 60% અને 70% બંને એક જ બ્રેકેટમાં આવે છે 55 ટુ 75. તો જે આપણને એક્સપેન્સીસ 60% આપેલા છે સેમ એક્સપેન્સીસ આપણા 70% પણ સેમ એક્સપેન્સ રહેશે. તો એના માટે આપણે વર્કિંગ કરીએ. સેમી વેરિયેબલ કોસ્ટ ફેક્ટરી 70%માં તો સેમ રહેશે 50,000 જે છે, કેમ કે આ સેમ પ્રોડક્શન બ્રેકેટની અંદર આવે છે 55% ટુ 75%. એની અંદર જેટલા એક્સપેન્સીસ છે એ સેમ રહેશે. એટલે 60% એ આપણને 50,000 છે તો 70%માં પણ 50,000 જ રહેશે. 80% માટે ચેન્જ થઈ જાય છે, ઇન્ક્રીઝિંગ બાય 10% બિટવીન 75% ટુ 90%. એટલે નેક્સ્ટ લેવલ આપણું છે 80%. તો એ આવશે 75 ટુ 90%ના બ્રેકેટમાં. તો એના માટે આપણે 10% એક્સપેન્સ ઇન્ક્રીઝ કરવો પડશે. તો 80% માટે આપણું એક્સપેન્સ આવશે 50,000 પ્લસ 10%. 50,000ના 10% 5,000. તો ટોટલ એક્સપેન્સ આવશે 55,000. એન્ડ નેક્સ્ટ છે બાય 20% બિટવીન 90% ટુ 100%. એટલે 90%થી વધારે અને 100% સુધીની જો કેપેસિટી હોય તો આપણે એમાં 20%નો ઇન્ક્રીઝ કરવું પડશે. એક્સપેન્સ 20% ઇન્ક્રીઝ થઈ જશે. તો એ થશે 50,000 પ્લસ 20%. 50,000ના 20% 10,000 રૂપીસ. ટોટલ આવશે 60,000. તો સેમી વેરિયેબલ કોસ્ટની અંદર ફેક્ટરી એક્સપેન્સ 50,000, 55,000 એન્ડ 60,000 એ રીતે આવશે. નેક્સ્ટ એક્સપેન્સ છે આપણા માટે એડમિનિસ્ટ્રેટિવ એન્ડ સેલિંગ એક્સપેન્સ. તો એના માટે આપણે વર્કિંગ નથી કરેલી, એક નોટ લખી નાખી છે કે સેમ વે તમે એડમિનિસ્ટ્રેટિવ એન્ડ સેલિંગ એક્સપેન્સને પણ કેલ્ક્યુલેશન સેમ મેથડથી કરી શકો છો. એડમિનિસ્ટ્રેટિવ એન્ડ સેલિંગ એક્સપેન્સીસ કેન બી કેલ્ક્યુલેટેડ વિથ સેમ મેથડ. તો આપણે ચેક કરીએ કેવી રીતે થશે. એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સ 60,000 છે તો ફર્સ્ટ લેવલ તો સેમ રહેશે 60,000. નેક્સ્ટ 10% ઇન્ક્રીઝ 60,000 પ્લસ 6,000 66,000. એન્ડ નેક્સ્ટ 60,000 પ્લસ 12,000 20% ઇન્ક્રીમેન્ટ એટલે 72,000. એના પછી છે સેલિંગ એક્સપેન્સ કે જે 70,000 છે. તો સેલિંગ એક્સપેન્સ 70,000 પ્લસ 10%
એટલે 77,000 અને 70,000 પ્લસ 20% એટલે 84,000. એના પછી છે ફિક્સ્ડ એક્સપેન્સ. ફિક્સ્ડ એક્સપેન્સ જે છે એ આપણે આજના લેક્ચરમાં સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે અપ ટુ 100% કેપેસિટી આપણા ફિક્સ્ડ એક્સપેન્સ જે છે એ કોન્સ્ટન્ટ રહેશે, એમાં કોઈ ચેન્જ નહીં થાય. તો એ બધા લેવલમાં સેમ અમાઉન્ટ આવશે. ફિક્સ્ડ કોસ્ટ, ફેક્ટરી, એડમિનિસ્ટ્રેટિવ એન્ડ સેલિંગ એક્સપેન્સ બધા માટે સેમ છે. એટ એવરી લેવલ દે વિલ રિમેઇન સેમ, બધા લેવલે સેમ રહેશે. તો સૌથી પહેલા ફિક્સ્ડ એક્સપેન્સમાં છે ફેક્ટરી કોસ્ટ. ફેક્ટરી કોસ્ટ 3,40,000 in each case, 70%, 80% and 90% same amount રહેશે. નેક્સ્ટ એક્સપેન્સ ઇઝ એડમિનિસ્ટ્રેટિવ 3,20,000, બધામાં સેમ રહેશે 3,20,000. એન્ડ નેક્સ્ટ ઇઝ સેલિંગ એક્સપેન્સ 3 લાખ રૂપીસ, એ પણ બધામાં સેમ રહેશે. તો હવે આપણે જેટલા એક્સપેન્સીસ હતા, વેરિયેબલ એક્સપેન્સ, સેમી વેરિયેબલ એક્સપેન્સ અને ફિક્સ્ડ એક્સપેન્સ, એ બધાને આપણે 60% લેવલમાંથી 70%, 80% અને 100%માં કન્વર્ટ કરી દીધા છે. હવે આપણે ટોટલ એક્સપેન્સીસ કેટલા છે એ કેલ્ક્યુલેટ કરશું. તો ટોટલ એક્સપેન્સીસ કેવી રીતે મળશે? ટોટલ ઓફ બી, સી એન્ડ ડી, ત્રણે એક્સપેન્સ જે છે એને ટોટલ કરશું. તો 70% કેપેસિટી મળશે 16,30,000. ફોર 80% ઇટ ઇઝ 17,18,000 એન્ડ ફોર 100% ઇટ ઇઝ 18,76,000. અને લાસ્ટમાં આપણે પ્રોફિટ જોઈતો હોય તો પ્રોફિટ મળશે ટોટલ સેલ્સ માઇનસ ટોટલ કોસ્ટ. ટોટલ સેલ્સ માઇનસ ટોટલ કોસ્ટ એટલે A માઇનસ E. 17,50,000 sales minus 16,30,000 cost, so our profit will be 1,20,000. In same way, for 80% it is 2,82,000 and for 100% it is 6,24,000. તો ફ્રેન્ડ્સ, આ સાથે આપણો પહેલો પ્રેક્ટિકલ ક્વેશ્ચન જે છે અહીંયા કમ્પ્લીટ થાય છે. આની અંદર આપણે જે એક લેવલે તમને ક્વેશ્ચનની અંદર ડેટા આપેલા હશે એને આપણે ડિફરન્ટ લેવલ જે ક્વેશ્ચનમાં રિક્વાયર્ડ હશે એ લેવલ્સની અંદર કન્વર્ટ કરશું. સેલ્સ અને વેરિયેબલ એક્સપેન્સ એ ડાયરેક્ટલી રિલેટેડ હોય વિથ પ્રોડક્શન. તમારું જેમ પ્રોડક્શન ચેન્જ થશે એમ એ અમાઉન્ટ જે છે એ ચેન્જ થતી રહેશે. સેમી વેરિયેબલ કોસ્ટની અંદર તમને સ્પેસિફિક ડિટેલ આપેલી હશે, એ પ્રમાણે તમારે ચેન્જ કરવાનું થાય. અને ફિક્સ્ડ એક્સપેન્સ જે છે એ 100% સેમ રહેશે અપ ટુ 100% કેપેસિટી. અને પછી ટોટલ કોસ્ટ ફાઇન્ડ કરવાની અને સેલ્સ વેલ્યુમાંથી કોસ્ટ વેલ્યુ માઇનસ કરો એટલે પ્રોફિટ કે લોસ મળી જશે. તો આજનો સેશન આપણે અહીંયા વાઇન્ડ અપ કરીએ છીએ. નેક્સ્ટ સેશનમાં મળશું ત્યારે પાછા એક નવા ક્વેશ્ચન સાથે મળશું. ટિલ ધેન ગુડ બાય, થેન્ક યુ.